વેલકમ ટુ શ્રીજી ફૂડ. આજે આપણે બનાવીશું હોમમેડ દાબેલીનો મસાલો. કચ્છી દાબેલી લગભગ દરેકને ખૂબ જ ભાવતી હોય છે અને એનો જે મસાલો હોય છે એ જો ટેસ્ટી હોય તો તમે જે દાબેલી બનાવો એ પણ ખૂબ જ ટેસ્ટી અને મસાલેદાર બને. જનરલી લોકો બહારથી લાવીને દાબેલીનો મસાલો યુઝ કરતા હોય છે, પણ જો તમે ઘરનો દાબેલીનો મસાલો બનાવીને દાબેલી બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જે લોકો ઇન્ડિયાની બહાર રહેતા હોય તો ઘણી જગ્યાએ દાબેલીનો મસાલો મળતો નથી હોતો, તો એ લોકોને આ રેસીપી ખૂબ જ હેલ્પફુલ રહે છે. તો ચાલો ઘરે દાબેલીનો મસાલો કેવી રીતે બનાવવો એ આપણે જોઈ લઈએ. રોજ આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા આ બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલાં એક ફ્રાય પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન સૂકા ધાણા, 1/2 ટેબલ સ્પૂન જીરું, 1/2 ટેબલ સ્પૂન વરિયાળી, 4 લવિંગ, 1 ટીસ્પૂન કાળા મરી, 1 નાનો ટુકડો તજનો, 1 સ્ટાર અનાઈસ કે જેને સ્ટાર વરિયાળી કહે છે, 1 મોટી ઇલાયચી અને 1 તમાલપત્ર એડ કરીશું. હવે આ બધી વસ્તુને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે શેકી લેવાની છે. થોડી થોડી વારે એને હલાવતા રહેવાનું. ધાણા અને જીરાનો થોડો કલર ચેન્જ થાય અને આ રીતે તમાલપત્ર ક્રિસ્પી થઈ જાય એ પછી આમાં 5 થી 6 સૂકા લાલ મરચાં એડ કરીશું. એનો ડીટાનો ભાગ કાઢી લેવાનો છે. આ થોડા તીખા હોય એવા મરચાં મેં યુઝ કર્યા છે. ગેસ બંધ કરી દો. હવે આ ફ્રાય પેન અત્યારે ગરમ હોય ત્યારે જ એમાં 2 ટેબલ સ્પૂન સૂકું છીણેલું ટોપરું એડ કરી દેવાનું. એને પણ મિક્સ કરી લઈએ. હવે આમાં 1 ટીસ્પૂન સંચળ, 1/2 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ અને ચપટી હળદર એડ કરીશું. આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. હવે આને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે મિક્સરના નાના જારમાં લઈ લેવાનું. એમાં 1 ટેબલ સ્પૂન શેકેલા તલ એડ કરીશું. જો તલ કાચા લીધા હોય તમે તો એને જ્યારે તમે મરચાં એડ કરો ત્યારે એડ કરવાના. હવે આને ગ્રાઇન્ડ કરીએ. એકવાર મિક્સ કરી લો. મસાલો બનીને તૈયાર છે. એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણો હોમમેડ દાબેલીનો મસાલો યુઝ કરવા માટે તૈયાર છે. આ મસાલો યુઝ કરીને જો તમે દાબેલી બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને આ મસાલાને તમે એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીજમાં 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.